જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? આજે તમારી સાથે હું શેર કરીશ કે અહીંયા ક્રિસમસ વખતે પ્લસ ન્યૂ યર ટાઈમે ઘર કેવી રીતે ડેકોરેટ બધાય કરતા હોય છે. તો અહીંયા નેબરહુડમાં જ્યાં અમે રહીએ છીએ ત્યાં રાત્રે અમે લોકો ગયા હતા જોવા કે કેવી રીતે બધા અહીંના ઘર તમે જુઓ છો એવી રીતે બહાર એટલું સરસ ડેકોરેશન કરતા હોય છે. તો હું જે ઘરમાં કરતી હોઉં ક્રિસમસ વખતે ડેકોરેશન એ બધું ઘરમાં કરતી હોઉં. હું બહાર બહુ કંઈ ખાસ કરતી નથી. પણ જે અમે જ્યાં રહીએ છીએ ત્યાં આવી રીતે જે બધા આજુબાજુમાં ઘર છે ને બધાય, તો અમે લોકો રાત્રે જોવા ગયા હતા કે કેવી રીતે કરતા, અને બહુ સરસ લાગે. હર ઘર જુદી રીતે એ લોકોએ ડેકોરેટ કર્યું હોય. તો આઈ થોટ કે આજે હું તમારી સાથે શેર કરું કે અહીંયા ઘર બધા એ લોકો સ્પેશિયલી ક્રિસમસ, ન્યૂ યર એટલા ફાઇન સરસ રીતે ડેકોરેટ કરતા હોય છે. જેવી રીતે આપણા માટે દિવાળી એક અગત્યનું મેઇન ફેસ્ટિવલ આપણો છે, રાઈટ? એ વખતે તમને આવી રીતે વધારે લાઇટનિંગ ને બધું જોવા મળે. સેમ એવી રીતે અહીંયા જ્યારે ક્રિસમસ ને ન્યૂ યર ને હોય ને ત્યારે એટલું સરસ ડેકોરેશન કરતા હોય છે. અને ઘણી જગ્યાએ જે અહીંયા પાર્ક હોય એ પાર્કમાં પણ એ લોકોએ સરસ ડેકોરેટ કરતા હોય, અને એ પાર્કમાં જે બધું ડેકોરેશન થયું હોય ને એ તમે કારમાં એની એન્ટ્રન્સ બી હોય કે કારમાં જઈને તમે ડ્રાઈવ કરીને તમે જોઈ શકો કે કેવી રીતે બધું ત્યાં ડેકોરેટ થયું છે. તો આઈ થોટ કે આજે તમારી સાથે So શેર here at the કરું. અને Walmart, પ્લસ all the ક્રિસમસ Christmas પતી stuffs જાય ને are 50% પછી off. You જે can find સેલ આવે ને trees, also એ તમને goodie આખા વર્ષમાં bags, ક્યારે જોવા ornaments, ના all મળે. Christmas તો basically અત્યારે related stuff હું are વોલમાર્ટમાં છું, 50% off. અને And જે I'm also gonna ઓર્નામેન્ટ્સ go બધા છે in ને એ the ક્રિસમસ પછીના makeup દિવસે aisle તમે to જાઓ ને see તો because એ I heard લગભગ that there are some 50%, stuff 70% ઓફ એ લોકોએ મૂકી also દીધા હોય. 50 to અને 70% off. So ત્યારે let me જે see if I શોપિંગ can થાય find ને, કારણ કે something ઓફકોર્સ over આ there. બધી વસ્તુ All હવે the તમને નેક્સ્ટ યર Santas, તો they were આવવાનું જ છે, તમે અત્યારથી લઈને $20. રાખો. Now it's marked down તો to આજે $10. $10 સેન્ટા ક્લોઝ છે એ બધા એ લોકોએ 50% ઓફમાં હતા. પ્લસ જે પણ ક્રિસમસ રિલેટેડ ડેકોરેશન ને બધું હોય ને બધું 50-70% બધું ઓફ થતું હોય. અને આ ટાઈમે શોપિંગ કરવાની બહુ મજા આવે, કારણ કે ઘણી બધી વસ્તુઓને સ્પેશિયલી જ્યારે ક્રિસમસનો ટાઈમ હોય ને ત્યારે તમને આખા વર્ષમાં જે વસ્તુ જોવા ના મળે ને એવી એવી વસ્તુઓ તમને ક્રિસમસના ટાઈમે જોવા મળે. એટલે વેરાયટી એટલી બધી આવતી હોય, અને જેવું ક્રિસમસ પત્યું એટલે બસ બધું માર્કડાઉન થઈ જતું હોય. એટલે આ જે બીજો સ્ટોર રોસ છે ત્યાં હું આવી છું, અને રોસમાં પણ એ લોકોએ આવી રીતે બધું માર્કડાઉન કરીને બધી વસ્તુઓ મૂકી હતી. અને આ સ્ટોરમાં છે ને એક એની ખાસિયત છે કે જો તમે લકી હોય ને તો તમને 49 સેન્ટમાં બધી વસ્તુઓ મળી જાય. કારણ કે એ જ્યારે ક્રિસમસ પછી, અને કારણ કે હવે શું જાન્યુઆરીથી બધો નવો માલ આવવાનો ચાલુ થવાનો, એટલે જે પહેલાંનું અત્યાર સુધીનું જે હોય ને એ લોકો બહુ ઓછા માર્કડાઉન કરી અને બધી વસ્તુ એ લોકો જવા દેતા હોય. તો આ જે સેટ છે એની ઓરિજિનલ પ્રાઇસ $140 હતી. એના રોસમાં આમે થોડુંક તમને સસ્તું મળી જાય. તો એ લોકો $100 વેચતા હતા, અને એમાંથી પણ એ લોકોએ ઓછા કરીને $50 વેચતા હતા જ્યારે એનું માર્કડાઉન થયું ત્યારે. હવે આ જ વસ્તુ જો હજુ બીજા અઠવાડિયું જેવી પડી રહે, કોઈ લે નહીં ને, તો એને વળી પાછું એ લોકો વધારે માર્કડાઉન કરે. તો આ બધી વસ્તુઓ સ્પેશિયલી આ ટાઈમે જો આમાં કંઈક સારી વસ્તુ મળી જાય તો ઓફકોર્સ બહુ રિઝનેબલ પ્રાઇસમાં તમને મળી જાય. પણ ના પણ તમને કાંઈ લેવું હોય ને તોય જોવા જવામાં બહુ મજા આવે. કારણ કે આ ટાઈમ એવો છે ને, જો અત્યારે તમે જુઓ તો એની ચેકઆઉટ લાઈન જે છે ને એ છેક પાછળ સુધી છે, અને એનું જે કેશિયર છે એ અહીંયા છે. તો જસ્ટ થિંક અબાઉટ ઇટ કે કેટલી લાંબી લાઈન છે. કારણ કે લાઈક આઈ સે કે માણસો આ ટાઈમે તો ગાડા થાય બધી વસ્તુઓ લેવા માટે થઈને. કારણ કે હવે એ લોકો કન્સિડર એવી રીતે કરે કે ઓકે હવે વિન્ટર પતી જવાનો છે, તો આ શૂઝ છે એ $35 હતા, અને એને માર્કડાઉન થઈને અત્યારે $22-23 એ લોકોએ મૂક્યા હતા. એટલે આ જે બધા સ્નોના બૂટ્સ છે ને એ પણ સસ્તામાં જતા રહેતા હોય. કારણ કે અહીંયા આ લોકો હવે અત્યારથી હજુ આ ક્રિસમસનું બધું પત્યું નથી, ત્યાં ઓલરેડી વેલેન્ટાઇન્સનું બધું આવવાનું ચાલુ થઈ ગયું હોય. એટલે એ લોકો એના માટે થઈ અને જગ્યા કરવા માટે થઈને પણ એ લોકો જે બધો આ જૂનો માલ જે હોય ને એ ફટાફટ બસ બધું ઓછું કરી અને જવા દેતા હોય.
તો આઈ થોટ કે આ તમારી સાથે હું શેર કરું. તો આઈ હોપ કે તમને અહીંયા કેવી રીતે સ્પેશિયલી ક્રિસમસ ને ન્યૂ યર વખત પછીનું કે એ વખતનું એટમોસ્ફિયર અહીંયા કેવું હોય છે. તો દેટ્સ વાય આઈ થોટ કે ચલો આજે તમારી સાથે હું એ શેર કરું. પણ મજા આવે શોપિંગ કરવાની ડેફિનેટલી, સ્પેશિયલી અત્યારે બધી જે વસ્તુઓ માર્કડાઉન થઈને હોય ને. તો દેટ્સ ઇટ. આજનો વિડીયો મારો આઈ હોપ કે તમને પસંદ આવ્યો છે, અને હું બહુ જલ્દી બીજા એક વિડીયો સાથે તમને મળીશ. ત્યાં સુધી આવજો.